હેમચંદ દાદાને બાળી ખોરીને ઘેરે આવ્યા મેલમાં આજે બધા કસારી ભરાઈ ગઈ એટલે હકતડી બોલી જાઓ બેટા ત્યાં જાઓ હું જેથી બોલાવું તે જાવજો ઘરમાં જઈ ગરી ગયા પછી અને હાડા 3 દિવસ પછી વિચાર થયો દેવીને કે મારી વસ્તી હોગમાં બેઠી લાઈન મારા હેમચંદ હોગ ભંગા જાવ સોનાની થાળી રૂપાની કંકાવટી દેવી હોગ ભંગાવા નીકળે આખા રાતનો રાજાને સફાની માલપાઈ લીધી દે આમ જો બેટા હોક ભણી નાખો હોક માંગો ને એટલે 7 જણા બોલા મારી અમારે પેલો હોક નો ભંગે હોક તો તારે થાય અરે ભાઈ મારા દીકરીઓ તેને જીવતો સંસાર છો તેને નહીં રહી શકો હું તો ધર્મ છું પગતડી છું પણ હેમચંદ ની મેં અમારો 100 મહિનાનો હોક છે 100 મહિના સુધી આશા કરી ધૂપ બદલી તો હવન ન કરશો મને કરવો લાગશે ભાઈ ના ભાઈ હોક માતાજી કે છે હોક ભાઈ ને જો બાપ ની વે હે મનરાજ હાજી દે મઠમાં જઈ કાળા હાવલા ઓઠી અને અગો નિંદર કરી લીધી કલાકારો કાજક મળે હિમાલય નો જઈશ 100 મહિના હિમાલય આવી જાય 100 મહિના દેવી હિમાલય આવી ગઈ હેમચંદ રાજાના હોકમાં એક મહિનો પૂરો થયો પછી 7 જણા ત્યાં હાલો દેવી કરી જાય મહિનો થઈ ગયો બાપા હવા મહિનો થઈ ગયો હાથમાં ગૂગલ લઈને ઢાંકણીમાં નાખવાની તૈયારી કરી ઉભી થઈ શું કરો છો મેં તમને નાની પાડી 100 મહિના સુધી મને દુઃખ ન કરશો હું હેમચંદ મારા હેમચંદના ભોગમાં ગાંઠીશ હાલો ભલે દેવી હોમમાં બેઠી આપણે જઈ ઘેરે મહિના દીના ભૂખ્યા ખાધા પીધા વગરના ચીરખામઠા હાથમાં દીધા પછી માતાજી મને હોકમાં બેઠી અડખે પડખે ગયા ઉગમણા ખંડમાં ગયા નાના બટાવરા મારે નાના બટાવરા મેં પેલું ચાલુ કરી દીધી રાધનગરમાં મેં પેલું ચાલુ કરી મરનાર ચાલુ કરી રાણીઓ જોડો વાહ હેમચંદ ની વસ્તી વાહ ગતડી ની વસ્તી વાહ હેમચંદ નો જીવ નતો જતો હાથે બોલે બંધાણા હતા કે મારી દેવી ની કીધી કરશું મારી હગતડી ની કીધી કરશું
વાળી સોળે લઈ લીધી આઠમનો ખંડ જમા લીધો પછી આઠમનો ખંડ ભાંગી નાખ્યો નવમનો ખંડ ભાંગીને ભૂકો નાખ્યો પોતરાના ખંડમાં હારી નીકળ્યા પોતરાના ખંડમાં પોતરાનો ખંડ ભાંગી નાખ્યો દખડાનો ખંડ નજરમાં લીધો પછી રોજ ખાધા પીધા વગર હાલે નહીં હાજે પીવો સવારે ઉતાર કરવો જોઈએ હા સાતે જણા બધું જોઈ લો બધું કારણ કે કોઈ કહેવા વાળું ન રહ્યું આડેથી કોઈ વાત લેવા વાળું ન રહ્યું બાપુ હતો રાજમાં કહેવા વાળું મોરી બાપ મોરીઓ જેવી હુઈ ગઈ ઘોર નિંદરમાં મરી રાત દખના દાખલમાં હાલી નીકળ્યા મરી દેવી આગવન હુડાવન ગોરવન કડવીવન બાપૈયાવન શીતલાવન રણખંડી આવી રણખંડીની જગ્યાની માલમાં રણની દેવી ટોયો કલમાં હાજ હવા હો મરગલા પાવે પૂછીને મોટા કરેલા રણખંડીની માલમાં સીમાડે જયારે ખબર પડી કે તમારી જે ધાન ભેદું હતો ને એને કીધું કે ભાઈ પાછા વળી જાવ આમાં કાંઈ સર નહીં આવે જયારે બધી કોઈનું માણસ આવ્યું પડે ને તારા પછી ના થાય આખી જિંદગી ખાશું તો નહીં ખૂટે હવા હો મને અહીંયા કોઈ નહીં પાયા હોય આ કોઈના પાયેલા નથી કે હવે દેવા માંડો ખાવા માંડો ઢગલા ઢીંગાનું ભાવી ગયા બાપ માથા માથી બાર કાજા બાતા માથી બાર કાજા એને કઈ એવી ખબર નથી કે આજ ક્યાં આવશે આવા તો રાવણ કઈ કોઈ નથી ફાયદા છે મને પેલું મારું રણની દેવીને ખબર પડે છે મારી દેવી મારા બાપુજી આ કોણ કોક ધાન ભેદું આવ્યા ને કે મારા હઠિયા રણમાં મારી રણની દેવીની સોજી કરવા ન આવે કોઈ આ રણની દેવી એને સારું લાગે ને તાલગી રહી પણ જેથી સારું ન લાગે ને જેથી ખા કરો હા જગ્યાની મારી પાસે કીધી થાય તો તેને રખાય નકર પગે લગી લેવાય ઉભી થઈ જોઈ ગઈ નજર ફાળે ગઈ મારી એક ની બે ની ત્રણ ની ચાર ની પાંચ ની 100 ની હાથ ભર્યું હશે લાગે આખો ખજાને આવી પડ્યા તો કોઈ ન મને લઈ ગયા મોર ખાતે ગુગરા સણ કાઢ્યા પછી રણની દેવી જ્યાં ગામમાં જશે અહીંયા જવું છે તપાસ તો કરવી પડે ને ક્યાં ગામના છે હઠિયાની બહાર નીકળે હઠિયાની બહાર નીકળે રણની દેવી પછી હકતડી ના રાજમાં હાલી નીકળે તાલા ઘૂઘરા વાગ્યા ને હકતડી ને ખબર પડી ક્યાંનો કે મારી રણની દેવી આવે છે મારી ખબર કાઢવા આવે છે ખબર નથી કે મારા રાવણ ના ગયા છે ને હઠિયા રણમાં સીમાડામાં ગઈ તો રણની દેવી પહોંચી ગઈ
હગતડી ઊભી થઈ ગઈ માને માણાનો હોક ધર્મ ધર્મનો હોક ઓહ ઊભી થઈ ગઈ બા થોડોક છટો મરજ્યો હગતડી હામી આવી હગતડી હામી આવી અને ગળે બધ ભરવા માંડી રણની દેવીને આમ નજર કરી ભલે બધ ભરી ગઈ દુઃખ ને દુઃખ હોય ને જાજુ ન શકતા પડે હગતડી દુઃખમાં દાટી નહીં હેમચંદ ના દુઃખમાં જાજુ નથી કેવું આવડા હાથ જણા છે કોણ છે કયા ક્યાં તારા રાજમાં ગયા એ તમારા યામસદ ના છે ક્યાં મોજમાં તારા યામસદ ના હોય ને કે ભૂલમાં આવ્યા હોય તો ભલે આવ્યા મારા હવા હો મરગલામાં જે મરગલું ઓછું કરી નાખ્યું તો તારા વસ્તાને સમજાવી દે કે પાછા મારા હટકામાં આવે તારા વસ્તાને સમજાવી દેજે કે સેવા કરી કોઈ મેં કોઈનું સાંભળ્યું નથી રાજમાં પણ હેમચંદ જતા મને સાંભળવું પડશે નહીં આવવા દઉં કે હાલ નીકળી પાછું જોતી ઘણો કાળ સડક કરે શું આ તો હકતડી ની વસ્તી હતી એને કાળ નો સડાવે જાવ હા એને ક્રોધ નો સડાવે બાપ નીકળી નીકળી પછી હકતડી હાથ પાડ્યો હાથે દીકરાને એને ખબર નથી હાથે ને કે રણની દીવાની કેવા આવી છે હાલો કે દેવી બોલાવે હવા મહિને દેવી બોલાવે છે કાક દેવી નહીં આવશે ત્યાં ગૂગલ કરવા બોલાવે લાગે છે બેહો બેટા બેહો ગૂગલ નથી ખાવાનો પણ તમારો ઠપકો એક આવ્યો છે મને શામાં મારી સતીને હઠિયાર રણમાં ગયા હતા કયું હઠિયું એને હઠિયાર રણને ઓળખતા નથી રણની દેવી મને કહેવા આવી હતી કે આ લે ભલા માણસ કે રણની દેવી નાથી થોડી કઈ કહેવા આવી હોય મારી નહીં જાવી કે એના પાડેલા હોય તો નહીં જાય આને જે ગેલે ભાંગ્યા પછી કોકથી જો આ ઈર્ષા હા ઈર્ષાનો પગ ન આવે ઈર્ષાનો પગ ન પણ તમારું સારું દેખાડ કોકને ન સારું લાગતું હોય ને આ ઈર્ષા બોલા મારા ક્યાંથી ક્યાં લાવીને ખાવી છે આયા એ જેવીને ઈર્ષા ખાવા મળી ખાર ખાવા માંડે હકતડીને ખાર ખાવા માંડ્યો લા બોલ રણમાંથી ઉભા રહ્યા મારો તમને મારો છે કાંઈ વાંધો નહીં ભલે રણની દેવી કહેવા આવે ભલે રણની દેવી કે મોટા દીકરા જોવા બાળ અતિલા બાળ નીચામાં બાળ હોય ને ના ટકું ટકું હાલતું હોય
રાવણ હોય ને કોનાની લંકા હતી ખાક થતી કોનાની લંકા રાવણ કેમ રામના ઘેરે હાથ નાખ્યો અને સીતામાને હેરી ગયા કોનાની લંકા બહુ ખાક થઈ ગઈ એટલે એટલું આપણે સમજ્યું જ છીએ કે જગતમાં રાવણ ન કરાય ત્યાં પગ પાછા રખાય ગરીબી રખાય ગરીબીનો મેઘડો પાણીનો કાંટો ન બની જાવ ને તો ભેગાની માનો મને રખાવા ખાલી ગઈ લાગે બધી લાગે મારી ઓછી મૂડી મારી ટૂંકી મૂડી મારો રાખનો એ જીવો મારો રાખ જીવો તમના મારા સાયરના બનાવો મારો સાયર ને બનાવો મારો સાયર ને બનાવો ઓ મારો સાયર બનાવો નંદની પાછી બહાર નીકળી જોઈ બોલે પાછા આવ્યા લાગે છે ફરકલું મરી જાય પાછા બજા કારણ કે હવે તો હોટમાં બેઠી છે ને એટલે કહેવા નહીં માંગ્યો લાઈન પર ફરીને જાઉં મારા સરકારી પાછી રડની જેવી આવી નીકળી જરા નમાય આવીને ઉઠી હે હકડી ભૂલી જતી કે હા બાપા ભૂલી જતી વસ્તી હાટું ખોટું બોલે દેવી ખોટું બોલે વસ્તી રાખવા હાટું થાય રાજ રાખવા હાટું દેવી ખોટું બોલી ખબર તો ખોટું બોલી કે હવે સાંભળી કહી દે જા હવે નહીં આવવાનું એમ નહીં કે કેમ હવે તારીથી નહીં સમજે તારી વસ્તી હમણાં રણની દેવીના હાથમાં થાય કે હું સમજાવી દઈશ હું સમજાવી દઈશ મારા કાયદામાં પડી નાખે મારા કાયદામાં પણ તારી વચ્ચે હું સમજાવી દઉં તારી વચ્ચે ગમે એમ સમજો પણ મને કહેવાય નહીં એવા કાયદા કઈ નાખે પોતાની મને દયા આવે પારકીને દયા આવે ઘરની દયા આવે પારકીને દયા ન આવે કાયદા લખ્યા કાયદા કેવા ઉભી તો નવ જુગાડી દીધા તાંબા પિત્તળના લેખ લખી નાખી તાંબા પિત્તળના લેખ લખ્યા લેખ લખીને હઠિયા રણમાં ઉપડી જાય પછી આવો લો હલકા ફેર તમારે જોવું હોય હલકા મારી રણની જીવનો સપોર્ટો છે હવે હુઈ જાય પછી હવે જવું હોય તો જાગ્યો મરવું હોય તો મરજો ના જવું હોય ના જાગ્યો આજનો નશો તો ઉતરી ગયો બોલતી ક્યુ કરી અને સડી ગયા ઘોડી ઉપર હાલો જેવી તો કીધા કરે કે ભલા મારા એમને ખાર થાય છે ચાટકી લાવી ખાવી છે ને એ ખાર થાય છે તા ઓલી હાથે જોડી નાખી લે જોડી ખબર પડી આવડા દેવીનું કીધું નથી માનતા તો હાલો આપણે જાય છે જો માની જાય માની જાય ઘરની દેવી હવે તો બે વાતો કરતી હતી ને એવું હાથે મારી સાંભળી હતી હલકા અવાજ જ ને તો હું સમજાવી દઈશ
ઘોડીઓમાં તો સડ્યા અને હાથે દાદી થોડું સમોસો ઘોડે લગમ પકડી સ્વામિનાથ જેઠા ઉતરી જાઓ હવે ઘણું ખાધું અને ઘણું પીધું નાતીલાની જોડીને કહેવા માંડ્યા હાથે મૂકી દો 67 મહિનો જો હાલો ગઈ 67 વર્ષનો તડકા પેટમાંથી કોયડા કાઢશું પડશે તો પાકશે મટશે નહીં મૂકી દો પોસેલી રહ્યું ને આવડા હાથમાં મારી લઈશ હોય છે હાથનો નશો છે ને અમને વાર નહીં લાગે મૂકી દો કે જલેસા રાણીયા ઘોડાની લગામ લાગી જો નાખી લો આ ભુવા આ પઢા આ વાણિયા જેવી જે જલાવેલી હોય ને એ નો મુકાય એની જલાવેલી હોય લાવશે ને તને મૂકીને ખાશે ને તું એક તો રાતમાં રે રાત નું રખેવટ કરવા દેવની સેવા કરે નાખી લો બસ જોજો બસ મૂકી દે જલેસા ઘોડાની લગામ મૂકી દે મારા બાપના દીકરા જશે આગળ કાલ સવારે મને મેણું મારશે કેવું મેણું મારશે કે બૈરાનું કીધું ભલા મને હેઠો ઉતરી ગયો મારી હાજર નો આવ્યો ને મૂકી દે કે हुई देगी बाप आदमी अशत्री તમે ગમે એટલું બળ કરો ને તો અશત્રી નું કાંઈ ન હાલે સ્વામિનાથ મૂકી દો ઘોડાની લગાવું અને કડક સરળ ફેરવો એક દાદા નો મૂકી ઘોડાની લગામ પછી હાસી થઈ જશે રાજ રાખવા વાળો કોકટ નાચીરાની દીકરી જગ્યામાં રાજ રાખવા વાળો બધા નો હોય મારી નાચ હાથમાંથી ઘોડાની લગામ મુકાઈ દે બાકી લો ઘોડાની લગામ મુકાઈ દે પછી બધું જોઈ લો વિલાપ मन कोयलो सपनो कोयलो पिड़ो सपनो कोयलो पिड़ो मरीनाथ सपनो कोयलो कहीं ना हाथा में पिड़ो तो धीरे धीरे खबर पड़ी गाडर घोड़े पसारी लगी गाडर घोड़े पसारी लगी હાથામાં કોયડો પીડો ખાટલો વિટાડો પછી ક્યારે અને હવે તો નહીં હાલી નીકળી અને બોલો તો પછી પવન 20 ગણે ભેગો થઈ ગયો
પહોંચી ગયા છે હવે તો રાજ મૂકી અને પહોંચી ગયા છે પછી બાણ કે મારો પર ગયા અને રણની દેવીને કબજો કરી લો હા મને કેટલા મારવા બસું પણ રણની દેવીને ભેગી કબજો કરી લો આ તો રાવણ આવ્યા કે લાંબો હાથ કર્યો હગલણની જેવી હાથ ને પથ્થર પાર બનાવ્યા હાથ લારી ઉડાડ્યું હાથ ના પથ્થર પાર બનાવ્યા હાથ ભર્યું પથ્થર પાર હઠિયા નગર ની માનવા કાળો ઠોડા તમારું સારું થાય છે એમાં તો ખાધું પીધું પણ રણની દેવીને હકતરીને કે મને ગોઝારણ કરી ને આજે વસ્તુ મને રણની દેવીને ગોઝારણ કરી બાપ લાવ કે લડકમાં જવું પાછી લડકમાં પાછી જવું લાવ ત્યારે મારે હાથ શણગારી હાથના પથ્થર પાર કરી હા અભોત મારેવાજી નાચી લઈને છોડી બચેલી કોઈ દી બોટી નહીં સાખેલી કોઈ દી બોટી નહીં સાખેલી એ અભોત મારેવાજી આમ હાથે ને બોલાવ્યું કે લડાકની રાણીઓ બાજુ નીકળો કે રણની દેવી બોલાવું છું આપ ધ્યાન કરી હાથી હાથ તો હાવ ખાલી ખુલ્યું દસોર્યું પણ સતનો કોયડો મારેલો કોરડિયો વોધા ને ઈ રણની દેવ ખબર પડી આમાં કાંક લાગે છે મારી હમો વ્યારો થયો ત્યારે આનું ઉપર લેવા પથ્થર પાન બનાવ્યા હાથ રાણી ને આંધળિયું બનાવી હાથના આંધળિયું બનાવી સિંહના ગાળ માર્યા કુવામાં ઉતારી નાખી દેવી કુવામાં ઉતારી અને હાથે આંખોના લોચન કાઢ્યા અને માથે સિંહના ગાળ પછી કોઈ રહ્યું ઝારકમાં કોઈ નો રહ્યું કોઈ ગૂગલ કરવા વાળો તો કોઈ નો રહ્યું પણ હગતની સામે કોઈ જવાબ દેવા વાળું ન રહ્યું રાતનું શાક બનાવી નશામાં પાવા જેવું રાજ ભાંગી નાખ્યું જેટલા રજવાડું ભાંગ્યા ને એ બધા નશામાં ભાંગ્યા હું ભાંગી ગયા પાવાનું રાજ ભાંગી ગયું એ પાવાની દેવનો પતિ રાજા શેડો થયો ને વાર્તાયું ઘણી છે નાચેલું પણ કોઈ સાંભળવા વાળા હોય ને અને વાર્તા સાંભળવા વાળા જોઈએ તો મજા બસ લે કે હવે વાંધો નહીં હવે કોઈ નહીં આવે હવે મારા હઠિયામાં કોઈ નહીં આવે કોબન તડાક કરી નાખ્યું રાજ ભાંગીને ભૂકો બની ગયું મહિલા શ્યામ સંગ જાતા રાજ ભાંગીને ભૂકો બન્યો શ્યામ સંગ જાતા મહિલા
ગધડીને ઓગમાં પીડેલી હેમચંદ્રના હોગમાં પીડેલી મારી નાચ યાર કુવા ભાઈ કાલો કકલાટ 100 જણનો એક કોઈ અને જલેસા એક કોઈ પડી રાડ્યું નાખ ઓહો કેવું દુઃખ દીકરીઓ તારો કકલાટ મારી ભાંગણ દુઃખ પડ્યું સમય એવો આવી ગયો નથી લ્યો પછી જલેસા રાણીએ પોકાર કર્યો કોને પોકાર કર્યો એની મોહાવીને મારી પાવાની દેવીને પોકાર કર્યો દાદા મને પાવાની મને ખબર પડી ગઈ પાવાની દેવીને પેલા પોકાર થતા ને તો દેવી આવતી પેલા મનની મનમાં ફરતી ને તો દેવી આવતી આખું રાત ખાલી થઈ ગયું નાખી દો પાવાની જઈ આવી બાબો થોડો ફેરવો વિરાટનગર માથે હકીકત પછી દેવીને ખોટું લાગી ગયું પાવાની દેવીને આવું કોને કહી નાખ્યું છે અમને આટલું બધું શું કર્મ કર્યું હે આટલું બધું શું કર્મ કર્યું આખું રાત ખાલી કરી નાખ્યું આખું રાત ખાલી કેવું હેમચંદ્રનું રાજ હતું એનું રાજનું સાજ બનાવી નાખ્યું આવું કોને કરી નાખ્યું મારી દેવી કોને બહાર કાઢી જોયો આખી આંધળી આખું રાત ને ભેગું કર્યું સમજો માણસ કે જીને કર્યું હોય ગમે કઈ ભલે કર્યું પણ આમને હું પાછી આવું ને તારી કે અનાજ દેજો પાણી દેજો ક્યાં કુવામાં આમને ખાવા દેજો પીવા દેજો મહિના થયા 9 મહિના થયા અને સાર કુવા પછી જલેસર જલમ થયો નથી જલમ થયો કેવો થયો સપનો મારેલો કોયડો નો કોરડિયો અને ખેડ કુવામાં જલમ થયો ના નામ પાડ્યું નથી જલવો નામ પાડ્યું જલેસર